આજે આપણે પેરાગોન કંપનીના સેન્ડલને અનબોક્સ કરવાના છીએ। તો ચાલો જોઈએ આપણે કેવી રીતે અનબોક્સ કરશું। એ પહેલાં મારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો। ચાલો મિત્રો, તો આપણે જોઈએ કે પેરાગોન સેન્ડલને કેવી રીતે અનબોક્સ કરશું। મેં આ પેરાગોન સેન્ડલ એમેઝોનમાંથી ઓર્ડર કરેલો છે। જેવા કે એમેઝોનનો લોગો અહીંયા આપણને આ ઉપર આપણું એડ્રેસ લખ્યું હશે, અને નીચે ક્યાંથી આવેલો છે એનું એડ્રેસ હશે। આપણે સેન્ડલ આવ્યા છે હૈદરાબાદથી, તેલંગાણાથી આયા। તો એને બહુ ખોલતે આ છે પેરાગોનના સેન્ડલ। આની અંદરથી આપણને એક એમેઝોનનું બિલ મળી જશે કે જે ઓર્ડર કર્યો એ। આ પેરાગોનના ચંપલ સેન્ડલ મંગાવ્યા છે આપણે 329 રૂપિયામાં। આ બધી ડિટેલ લખેલી છે નીચે। તો જોઈએ કેવા છે સેન્ડલ। જોવામાં લુકમાં બહુ જ મસ્ત છે। આ જેવા એમેઝોનમાં જેવા ફોટો દેખાય એવા જ છે આ સેન્ડલ। જોઈ રહ્યા તમે, આ 10 નંબરના સેન્ડલ મંગાવ્યા છે। એમેઝોનમાં પેરાગોનના સેન્ડલ 329 રૂપિયામાં મળી રહ્યા છે। જો તમારે મંગાવવા હોય તો મંગાવી શકો છો, નીચે ડિસ્ક્રિપ્શનની લિંક મૂકેલી છે। પણ જો તમે પ્રાઇમ મેમ્બરશીપ નહીં જો તમારી પાસે એમેઝોનની, તો તમારે 30 રૂપિયા એક્સ્ટ્રા દેવા પડશે ડિલિવરી ચાર્જ। અને જો તમારી પાસે પ્રાઇમ મેમ્બરશીપ છે તો તમને માત્ર 329 રૂપિયામાં જ આ સેન્ડલ પડશે। એમેઝોનમાં જ્યારે પણ કોઈ પણ સેન્ડલ કોઈ પણ વસ્તુ મંગાવે તેના રિવ્યૂ જરૂર ચેક કરો। આ સેન્ડલના રિવ્યૂ 4 સ્ટાર મળેલા છે। આને રિવ્યૂમાં આ સેન્ડલ 242 રિવ્યૂ આવ્યા છે, જેમાંથી 5 સ્ટારમાંથી લોકોએ 4 સ્ટાર આપ્યા છે। 5 સ્ટાર આમાંથી 45% લોકોએ 5 સ્ટાર આપ્યા છે, 28% લોકોએ 4 સ્ટાર આપ્યા છે, 11% લોકોએ 3 સ્ટાર આપ્યા છે, 5% લોકોએ 2 સ્ટાર આપ્યા છે, અને માત્ર 12% લોકોએ 1 સ્ટાર આપ્યો છે। તો મિત્રો, કેવો લાગ્યો મારો વિડીયો? તો મારો વિડીયો સારો લાગ્યો હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો।